હા બાપુ આજે હિન્દુ હિન્દુ પરિષદ દ્વારા એક આવેદન પત્ર નવરાત્રિને લઈને આવ્યો. શું મુદ્દો હતો? આજે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા જે આવેદન પત્ર કલેક્ટર શ્રી કચ્છને આપવામાં આવ્યો એનો વિષય એ હતો કે નવરાત્રિમાં ગરબા ન થવા જોઈએ એવું સરકારનું પરિપત્ર છે, એવા કોવિડને લગતા નિયમો છે. તો આ જે વિષય છે એ ખરેખર હિન્દુ સમાજની ભાવનાઓને આહત કરતો એક વિષય છે કે નવરાત્રિ એક એવો ઉત્સવ છે જે હિન્દુ સમાજ રંગે ચંગે દર વર્ષે ઉજવે છે, અને કોવિડના નામે જો નવરાત્રિ આડકતરી રીતે બંધ કરવામાં આવતી હોય તો એ ખોટું છે. ગરબા રમવાની પરમિશન આપવામાં આવે, ભલે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન હિન્દુ સમાજ કરવા માટે તૈયાર છે, પણ આની સાવ મનાઈ કરવી એ યોગ્ય નથી. એના સિવાય કે પ્રસાદ ન વેચવામાં આવે, માતાજીના મૂર્તિને તમે દર્શન ન કરી શકો, તો ભારત એક લોકતાંત્રિક દેશ છે, એમાં તમે કોઈ ધર્મના લોકોને એમ કેમ કહી શકો કે તમે તમારી મૂર્તિને ન અડજો, કે તમે પ્રસાદ ન વેચજો, કે તમારા ઉત્સવમાં 200 જણાથી ઉપર ન આવે? તો જે આ હિન્દુ સમાજની પીડા છે કે ક્યાંક ને ક્યાંક આવા નિયમો થકી હિન્દુ સમાજને દબાવવામાં આવી રહ્યો છે, તો આ વિષયને લઈને અમે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપ્યું છે કે ખરેખર જો નવરાત્રિ દરમિયાન કોરોના ફેલાતો હોય, કે નવરાત્રિમાં 200 જણાથી વધારે ભેગા થાય ને કોરોના ફેલાય, જો માતાજીની મૂર્તિને અડવાથી કોરોના ફેલાય, તો શું તમને નથી લાગતું કે ઈવીએમ મશીનને અડવાથી કોરોના ફેલાય? તો જો ચૂંટણી આ દરમિયાન થઈ શકતી હોય, એમાં જો પ્રશાસન નિયમોનું પાલન કરાવી શકતું હોય, તો હિન્દુ સમાજ વતીથી અમે એવું કહેવા માંગીએ છીએ કે અમે પણ સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરી અને કોવિડ-19ના જે નિયમો છે એનું પાલન કરી અને નવરાત્રિ કરી શકીએ છીએ. તો નવરાત્રિના નામે ખોટા નિયમો ઊભા કરી અને હિન્દુ સમાજની ધાર્મિક ભાવનાને જે દબાવવાનું કાર્ય અત્યારે જે થઈ રહ્યું છે એના સંદર્ભે આજનું આ આવેદનપત્ર હતું કે 200થી વધારે જણાને પરમિશન મળે, ગરબા કરવા દેવામાં આવે જો લાઉડસ્પીકર નહીં તો ઢોલના નાતે, કારણ કે અર્વાચીન પ્રાચીન ગરબીઓ છે ઢોલના તાલે થતી, તો આ ગરબીઓને પણ આ રીતે કરવા દેવામાં આવે અને નિયમોના નામે ગરબી મંડળો તથા આયોજકોને હેરાન કરવામાં ન આવે, આ સંદર્ભે અમે આજનું આવેદનપત્ર આપ્યું છે.